ચાલો બાળકો, આજે આપણે શીખીશું પાર્ટ્સ ઓફ ધ બોડી, શરીરના ભાગો. હેર, HAIR, હેર એટલે વાળ. હેડ, HEAD, હેડ એટલે માથું. ફોરહેડ, FOREHEAD, ફોરહેડ એટલે કપાળ. ઇયર, EAR, ઇયર એટલે કાન. નેક, NECK, નેક એટલે ગરદન. શોલ્ડર, SHOULDER, શોલ્ડર એટલે ખંભા. આર્મ, ARM, આર્મ એટલે ભુજા. એલ્બો, ELBOW, એલ્બો એટલે કોણી. ચેસ્ટ, CHEST, ચેસ્ટ એટલે છાતી. એબ્ડોમેન, ABDOMEN, એબ્ડોમેન એટલે પેટ. વેસ્ટ, WAIST, વેસ્ટ એટલે કમર. થાઈ, THIGH, થાઈ એટલે જાંઘ. એન્કલ, ANKLE, એન્કલ એટલે પગની ઘૂંટી. ટોવ, TOE, ટોવ એટલે પગની આંગળી કે અંગૂઠો. હીલ, HEEL, હીલ એટલે એડી. આઈ, EYE, એટલે આંખ. ચીક, CHEEK, ચીક એટલે ગાલ. નોઝ, NOSE, નોઝ એટલે નાક. માઉથ, MOUTH, માઉથ એટલે મોઢું. ચીન, CHIN, ચીન એટલે હડપચી. થંબ, THUMB, થંબ એટલે અંગૂઠો. હેન્ડ, HAND, હેન્ડ એટલે હાથ. વ્રિસ્ટ, WRIST, વ્રિસ્ટ એટલે કાંડા. ફિંગર, FINGER, ફિંગર એટલે આંગળી. નેલ, NAIL, નેલ એટલે નખ. ની, KNEE, ની એટલે ઘૂંટણ. લેગ, LEG, લેગ એટલે પગ. હેર, HAIR, હેર એટલે વાળ. હેડ, HEAD, હેડ એટલે માથું. ફોરહેડ, FOREHEAD, ફોરહેડ એટલે કપાળ. આઈ, EYE, એટલે આંખ. નોઝ, NOSE, નોઝ એટલે નાક. માઉથ, MOUTH, માઉથ એટલે મોઢું. ઇયર, EAR, ઇયર એટલે કાન. ચીક, CHEEK, ચીક એટલે ગાલ. ચીન, CHIN, ચીન એટલે હડપચી. આર્મ, ARM, આર્મ એટલે ભુજા. એલ્બો, ELBOW, એલ્બો એટલે કોણી. લેગ, LEG, લેગ એટલે પગ. ની, KNEE, ની એટલે ઘૂંટણ. હેન્ડ, HAND, હેન્ડ એટલે હાથ. થંબ, THUMB, થંબ એટલે અંગૂઠો. ફિંગર, FINGER, ફિંગર એટલે આંગળી. નેલ, NAIL, નેલ એટલે નખ. એબ્ડોમેન,
ABDOMEN એબ્ડોમેન એટલે પેટ. થાઈ THIGH થાઈ એટલે જાંઘ. વેસ્ટ WAIST વેસ્ટ એટલે કમર. એન્કલ ANKLE એન્કલ એટલે પગની ઘૂંટી. ટોવ TOE ટોવ એટલે પગની આંગળી કે અંગૂઠો. હીલ HEEL હીલ એટલે એડી. શોલ્ડર SHOULDER શોલ્ડર એટલે ખંભા. નેક NECK નેક એટલે ગરદન. ચેસ્ટ CHEST ચેસ્ટ એટલે છાતી. વ્રિસ્ટ WRIST વ્રિસ્ટ એટલે કાંડા. હેર HAIR હેર એટલે વાળ. હેડ HEAD હેડ એટલે માથું. ફોરહેડ FOREHEAD ફોરહેડ એટલે કપાળ. ઇયર EAR ઇયર એટલે કાન. નેક NECK નેક એટલે ગરદન. શોલ્ડર SHOULDER શોલ્ડર એટલે ખંભા. આર્મ ARM આર્મ એટલે ભુજા. એલ્બો ELBOW એલ્બો એટલે કોણી. ચેસ્ટ CHEST ચેસ્ટ એટલે છાતી. એબ્ડોમેન ABDOMEN એબ્ડોમેન એટલે પેટ. વેસ્ટ WAIST વેસ્ટ એટલે કમર. થાઈ THIGH થાઈ એટલે જાંઘ. એન્કલ ANKLE એન્કલ એટલે પગની ઘૂંટી. ટોવ TOE ટોવ એટલે પગની આંગળી કે અંગૂઠો. હીલ HEEL હીલ એટલે એડી. IEYE આઈ એટલે આંખ. ચીક CHEEK ચીક એટલે ગાલ. નોઝ NOSE નોઝ એટલે નાક. માઉથ MOUTH માઉથ એટલે મોઢું. ચીન CHIN ચીન એટલે હડપચી. થંબ THUMB થંબ એટલે અંગૂઠો. હેન્ડ HAND હેન્ડ એટલે હાથ. વ્રિસ્ટ WRIST વ્રિસ્ટ એટલે કાંડા. ફિંગર FINGER ફિંગર એટલે આંગળી. નેઇલ NAIL નેઇલ એટલે નખ. ની KNEE ની એટલે ઘૂંટણ. લેગ LEG લેગ એટલે પગ. વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.